નમસ્કાર દર્શક મિત્રો, વેલકમ ટુ જન સમૃદ્ધિ ન્યૂઝ। સમાજમાં બનતી ઘટનાઓને પ્રોત્સાહિત કરી પ્રજાને જાગૃત કરવાનું કાર્ય જન સમૃદ્ધિ ન્યૂઝ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે। તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર। અમદાવાદ શહેરના વિંજોલના વિનોવા ભાવેનગરમાં માં મેલડી ધામ આવેલ છે, જ્યાં માં મેલડીની નિત્યક્રમ પૂજા અર્ચના થાય છે। માં મેલડી ધામમાં શ્રદ્ધાળુઓનો ભક્તજનોનો પ્રવાહ અવિરત વહેતો હોય છે। માઈ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ હરગોવનભાઈ પ્રજાપતિ રાત દિવસ માં મેલડીની સેવા અર્ચના કરે છે। તેઓ માના દ્વારે આવેલ તમામ ભક્તજનોની મુશ્કેલીઓ તેમજ દુઃખના નિરાકરણ માટે અથાગ પ્રયત્નશીલ રહી રાહ બતાવતા હોય। માં મેલડી ધામ વિનોવા ભાવેનગરમાં તારીખ 21/1/2019ને સોમવાર પૂનમના દિવસે નગરમાં વસવાટ કરતા તમામ નાના બાળકો માટે બટુક ભોજનનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું। માઈ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ હરગોવનભાઈ પ્રજાપતિ ટીના બાપુએ નાના બાળકો સાથે રામધૂન બોલાવી પ્રસંગની શુભ શરૂઆત કરેલ હતી। આ પ્રસંગમાં લગભગ 1500થી 2000 બટુકો તેમજ ભક્તજનોએ પ્રસાદીનો લાભ લીધેલ હતો। આ પ્રસંગની શરૂઆતથી અંત સુધીની તમામ કામગીરી માં મેલડી ધામના પંચ, ભક્તજનો તેમજ નગરના આગેવાનોએ સુંદર કામગીરી કરેલ હતી। રાત્રે 8 કલાકે લોકડાયરો રાખવામાં આવેલ હતો, જેમાં ભજનિક હિમાંશુભાઈએ સુંદર ભજનો ગાયા હતા તેમજ તેઓની સમગ્ર ટીમે પ્રશંસનીય કામગીરી કરેલ હતી। હાસ્ય કલાકાર ભાવેશભાઈ મિસ્ત્રીએ હાસ્ય રંગનો ભરપૂર લાભ આપીને સૌ ભક્તજનોને પેટ પકડીને હસાવ્યા હતા। સાથે સ્વ શ્રી હરગોવનદાસ રૂગનાથભાઈ પ્રજાપતિ દાસ બાપુ કે જેઓ હાલમાં પીર થઈને પૂજાય છે, તેઓના સાક્ષાત્કારનો પ્રત્યક્ષ દાખલો સંભળાવેલ। સમરણ કરતા દોડતા આવે પૂરી કરવાને આશ, પીર થઈને પૂજાણા ઈ અમારા બાપુ દાસ। સદગુરુ ભગવાન દાસ બાપુના ચરણોમાં વંદન કરું, માં ભગવતી માં મેલડીના ચરણોમાં વંદન કરું, અમારા મોટા ભાઈ એવા ટીના બાપુના ચરણોમાં વંદન, માતાજીના ચરણોમાં વંદન કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ છીએ। જેના જેના પેટમાં પ્રસાદ પડી છે એના ભવો ભવના દુઃખ ભાંગી ગયા બાપ। માં ભગવતી રાજરાજેશ્વરી માં મેલડી ઈ તો હાજરા હજુર છે જ, એની કોઈ ના નથી, પણ એનો દીકરો જેને કહેવાય દાસ બાપુ પીર થઈને બેઠા છે। અને સાહેબ હું તો એમ કહું છું કે ભજન કોઈ સાંભળે ન સાંભળે, અમારી વાતો કોઈ સાંભળે ન સાંભળે, એથી કોઈ નિસ્બત નથી, પણ મને પૂર્ણ વિશ્વાસ છે કે સદગુરુ ભગવાન દાસ બાપુ અહીંયા આવ્યા છે એમાં બેમત નથી। એ ક્યાંક કોકની અંદર બેહીને સાંભળતા હશે એનો વિશ્વાસ છે મને, કારણ કે મને વર્ષો પહેલા એવું કીધું હતું કે જેથી જગત તારી ટીકા કરે ને તેથી સમજે તારો હારો દી આવ્યો। અને એક દી એવા સ્ટેજ ઉપર બેહાડે કે આખી દુનિયા તને જોહે, અને એમના શબ્દો બહુ સાચા પીડા। એટલું જ નહીં પણ હાજરા હાજર જે પરચો ફૂર્યો છે એ તમને વાત કરવી છે મારે। આ કોઈ હારું લગાડવાની વાત નથી, કોઈને રૂડું લગાડવાની વાત નથી, બેઠા છો સામે એટલે વખાણ કરવાની વાત નથી, પણ મારી એકની એક દીકરી, અને આજથી 3 વર્ષ પહેલાની વાત કરું, રવિવારનો દિવસ અને સવાર 4 વાગે દીકરીએ ઊભું થઈને મને કીધું કે મને પેટમાં બહુ દુખે છે। દી ઉગવાની રાહ જોઈ અમે, દી ઉગી ગયો, દવાખાને ગયા, બધાય દવાખાના બંધ। એક ઘર ઘરાવ ડોક્ટર મળ્યો, એને કીધું કે તમે સોનોગ્રાફી કરાવી લો એટલે ખબર પડી જાય શું છે શું નહીં। સાહેબ રવિવારની રજા હતી, લેબોરેટરી બંધ બધી, ચારે કોરથી ઉના વાવ આયા। સાહેબ કોકનું છોકરું માંદું પડ્યું હોય તો હું તમે દવાખાને લઈ જઈ શકી,
પણ જેથી પંડના માંદા પડ્યા હોય ને તેથી શુદ્ધ બુદ્ધ ન હોય, કાંઈ શુદ્ધ નહીં, કાંઈ બુદ્ધ નહીં. અને આંખ બંધ કરી અને એક જ્યોત દેખાણી અને એટલું જ કીધું કે હે બાપ, હે દાસ બાપુ, હવે લાજ રાખજો. એક ભાઈબંધનો ફોન આવ્યો, ભાવેશભાઈ શું કરો છો? મેં કીધું ભાઈ તારું જ કામ છે, તું ક્યાં છો? તો કે ઘરે છું. ઘરે વિયો આવી. મેં કીધું સિવિલ જવું પડશે. સિવિલ હોસ્પિટલમાં ગયા અમે. એ ભાઈબંધને ડોક્ટર ઓળખતો હતો. ડોક્ટરે પૂછ્યું કોણ છે? તો કે મારી ભત્રીજી છે. તો કે સોનોગ્રાફી કરાવો. ઉભા ઉભા સોનોગ્રાફી કરાવી. એટલું જ નહીં, ઉભા ઉભા રિપોર્ટ લીધો. એટલું જ નહીં, ડોક્ટરના હાથમાં રિપોર્ટ આવ્યો અને ડોક્ટર તરત જ એટલું કીધું કે 2 કલાકમાં ઓપરેશન કરવું પડશે, નહીંતર એપેન્ડિક્સ ફાટી જાય અને પોઈઝન થઈ જાય. કરી નાખો કીધું ઓપરેશન. 2 કલાકમાં ઓપરેશન કરવાની તૈયારી થઈ. મારી દીકરીને ઓપરેશનના કપડા પહેરાવ્યા. ઓપરેશન થિયેટરના દરવાજા સુધી હું અને એની માં 2 જણા એને મૂકવા ગયા. એ દીકરીએ પાછું ફરીને એક જ વાર મારી સામું જોઈને આંખના ખૂણા ભીના થયા. મેં એને એટલું જ કીધું બેટા દાસ બાપુને યાદ કરી લે, કાંઈ નહીં થાય. એ દીકરી ગઈ અંદર. પછી તો ઈ જાણે અને મારો પીર જાણે. મને નથી ખબર અંદર શું થયું. દીકરીનું ઓપરેશન થઈ ગયું. એને અમે રૂમમાં લઈ ગયા અને 1.5 કલાકે એ દીકરી ભાનમાં આવી. એને નથી એના મોઢામાંથી માં શબ્દ બોલી કે નથી બાપ શબ્દ બોલી. એક જ શબ્દ બોલી, મોટા બાપુ ક્યાં ગયા? દાસ બાપુ ક્યાં ગયા? મેં બેટા આપણે તો દવાખાને જઈ કે મારા માથા પાસે ઉભા હતા અને મારા માથે હાથ મૂકીને એટલું જ કીધું તું કે તું મુંજામાં હું અહીં ઉભો છું, તને કાંઈ નહીં થવા દો. સાહેબ હજી આજની તારીખમાં આવા પરચા પૂરે છે મારો બાપ. એક વાર સાચા મનથી યાદ કરી લ્યો સાહેબ. હજી લોકો એને વિશ્વાસ નથી આવતો કે યાદ કરી તો આવે. હા આવે, શું કામ ન આવે? તોય માણસો એવા પ્રશ્ન પૂછે છે કે આવે તો ક્યાં માર્ગે આવે, ક્યાં કેડેથી આવે? સાહેબ એક વાર આ મંદિરમાં જઈ અને 2 આહુડા પાડી લ્યો. એ આંખમાંથી આહુડું પડે ને મૂછના દોરા સુધી આહુડું પૂગે. એ પેલા જો આ બાપ ન પૂગે ને તો મને ફટકે જો. ઈ જ માર્ગે આવે સાહેબ. આજ જે ભગીરથ કાર્ય થયું છે, આ ઉમરો આમ તો ઉજળો નથી સાહેબ. ને આપ જેવડો આવકાર છે, જેનો રોટલો મોટો છે, જેનું મન મોટું છે. શનિવારે અમને નથી ખબર પડતી કાંઈ કેટલું માણસ જમતું હોય છે.